બાપા સીતારામ। ચાલો આપણે થાપનાથ મહાદેવના દર્શન કરીએ। ડુંગરની ગોદમાં બિરાજતા થાપનાથ મહાદેવ ભાવનગરથી 33 કિલોમીટર, વલભીપુરથી 7 કિલોમીટર, ચમારડીથી 1 કિલોમીટર થાપનાથ મહાદેવનું મંદિર આવેલું છે। પૌરાણિક મંદિર છે। ઝરમર ઝરમર વરસાદ વરસે છે। ખેતરમાં પાણી ભરાઈ ગયા છે। એકદમ લીલું છમ અને વાદળછાયું વાતાવરણ છે। જો દેખાય છે થાપના ડુંગર, ખેતરોમાં પાણી ભર્યા છે। જવા માટે આરસીસી રોડ છે। થાપના ડુંગર દેખાય છે। ડુંગર પર મહાદેવનું શિવલિંગ છે, જો દેખાય છે। ફાઇનલી આપણે થાપનાથ પહોંચી ગયા છીએ। આ છે થાપનાથ મહાદેવનું મંદિર, પૌરાણિક મંદિર છે। પવિત્ર શ્રાવણ માસમાં અનેક શ્રદ્ધાળુઓ આવે છે। હવન કુંડ છે। આ છે થાપનાથ મહાદેવની શિવલિંગ। થાપનાથ મહાદેવના દર્શન કરીએ। હર હર મહાદેવ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય। ડુંગરની ગોદમાં બિરાજતા થાપનાથ મહાદેવ પવિત્ર શ્રાવણ માસમાં અનેક શ્રદ્ધાળુઓ આવે છે, દૂર દૂરથી આવે છે। થાપનાથ મહાદેવના મહંત બાપુ બેઠા છે। પૌરાણિક વાવ પણ આવેલી છે, જો અનેક શ્રદ્ધાળુઓ છે। થાપનાથ દાદાના દર્શન કરીને અનેક શ્રદ્ધાળુઓ ડુંગર ચડી રહ્યા છે। ચાલો આપણે પણ ડુંગર ચડીએ। પગથિયા દ્વારા ડુંગર ચડાય છે। અનેક શ્રદ્ધાળુઓ ડુંગર ચડે છે। નાના નાના બાળકો પણ ડુંગર ચડી રહ્યા છે। ડુંગર પર જવા માટે પગથિયાઓ છે। લીલાછમ ઝાડવા, લીલીછમ વનસ્પતિઓ, એકદમ લીલી હરિયાળી છે। મોટા મોટા પથ્થરો દેખાઈ રહ્યા છે, અનેક ઝાડવા દેખાઈ રહ્યા છે। ડુંગર પરનું શિવલિંગ દેખાય છે। ઓમ નમઃ શિવાય। મસ્ત વાતાવરણ છે, ઝરમર ઝરમર વરસાદ આવે છે। સારું એવું લોકેશન છે। વરસાદની હિસાબે બધે પાણી ભર્યા છે, ખેતરોમાં આપણે દેખાઈ રહ્યા છે। જો આ પગથિયા છે, પગથિયા હું ચડી રહ્યો છું। જો આ નજારો, ખેતરો, શ્રદ્ધાળુઓ ડુંગર ચડી રહ્યા છે। દૂર દૂર સુધી વાદળા અને પાણી દેખાય છે। જો આ ડુંગર પરનું શિવલિંગ છે।
ધીમે ધીમે કરતા ડુંગર પર ચડી ગયા છીએ. થોડુંક દૂર છે. ડુંગર પર 3 શિવલિંગ આવેલા છે. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. હર હર મહાદેવ. શિવલિંગના દર્શન કરીએ આપણે. જો શિવલિંગ દેખાય છે બીજું માથે. ત્યાં પણ પગથિયા દ્વારા ચડાય છે. અનેક શ્રદ્ધાળુઓ દાદાના દર્શન માટે આવ્યા છે. એકદમ મસ્ત વાતાવરણ છે, લીલુંછમ. થાપનાથ મહાદેવની અવશ્ય મુલાકાત લો. જય મહાદેવ. આ શિવલિંગ બીજું શિવલિંગ છે. અદ્ભુત નજારો છે થાપનાથ મહાદેવના ડુંગર પર. થાપા ડુંગર કહેવાય છે. દૂર દૂર સુધી ડુંગર દેખાય છે. ચમાડીના ડુંગર છે, ચોગઠ ઢાળના ડુંગર છે. વરસાદ પડી રહ્યો છે. હર હર મહાદેવ. હર હર મહાદેવ.